કેમ છો મિત્રો? મજામાં જ હશો? આજે કંઈક અદ્ભુતના નવા એપિસોડ સાથે અમે પ્રસ્તુત થયા છીએ અને હું ટીમ કુદરતના સાનિધ્યમાં વતી આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આવો નિહાળીએ ગિરનારની ગોદમાં આવેલ શ્રી દયાનાથ આશ્રમ. મિત્રો, અહીં ભગવાન મહાદેવનું મંદિર આવેલ છે અને આ જગ્યા અને મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે, જે ગિરનારના ઇતિહાસ સાથે જોડાયેલ છે. એકદમ ગિરનારની નજીક આવેલા જગ્યા ખૂબ સૌંદર્ય ધરાવે છે, અતિ શાંતિ, સુંદર વાતાવરણ જે સ્વર્ગ જેવું લાગે છે. આવો ત્રિનેત્રધારી મહાદેવના દર્શન કરીએ. સુંદર મજાની ગૌશાળા પણ આવેલી છે. મોટા મોટા વૃક્ષો, નાળિયેરના ઝાડ, ગઢ જૂનો ગિરનાર, એવું લાગે છે જાણે સ્વર્ગમાં આવી ગયા હોય. કુદરતની સુંદર કલાકારીની તો વાત જ કરવી રહી. આવો કુદરતના નજારાને નિહાળ. મિત્રો, આ જગ્યા જંગલ વિભાગની હદમાં આવેલ છે. અહીં જંગલી પ્રાણીની અવરજવર અવિરતપણે હોય છે. તેને આપણા દ્વારા કોઈ પ્રકારની ખલેલ ન પહોંચે તેનું ધ્યાન રાખીએ. સાથે સફાઈનું પણ ધ્યાન રાખીએ. જંગલી પ્રાણીના ઘર સમાન આ જંગલને ગંદુ ન કરીએ. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મિત્રો સાથે શેર કરો અને હા, અમારા સોશિયલ મીડિયા પેજને પણ લાઈક અને ફોલો તો કરી જ લો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આવા જ નવા એપિસોડ સાથે જલ્દી મળીએ અને આપણી આજુબાજુ સફાઈ રાખીએ અને આપણી આ વસુંધરાને હર હંમેશા માટે સુંદર રાખવાનો પ્રયત્ન કરીએ. જય હિન્દ, જય ભારત. થેન્ક યુ.